ઋષિ ચિંતન ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત કરે છે. જન જન માં દેવત્વ જગાડો, આ ધરતી ને સ્વર્ગ બનાવો. યુગ ઋષિ પંડિત શ્રી રામ શર્મા આચાર્ય યુગ નિર્માણ યોજના નો ઉદ્દેશ જાહેર કર્યો કે મારા પ્રત્યક્ષ મનુષ્ય અને દેવતા અને ધરતીને સ્વર્ગ બનાવી આજની વિષમ પરિસ્થિતિઓમાં આ સંકલ્પને સિદ્ધ કરવા ઋષિ ચિંતન ચેનલના માધ્યમથી જ્ઞાન રૂપી ગંગા ઇન્ટરનેટ જગતમાં પીરસવાનો અવસર પ્રાપ્ત થયેલ છે, જેમાં આ વિચાર ક્રાંતિની જ્ઞાન રૂપી પ્રસાદીને ગ્રહણ કરવાથી જીવનમાં એક આનંદ ઉત્સાહ ઉલ્લાસ જીવનની સફળતા તરફ લઈ જનાર ઋષિ ચિંતનની અમૃતવાણીની એક ઝલક પ્રસ્તુત કરી રહ્યો છું. ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. આજનો વિષય છે મનુષ્ય ભગવાન બની જશે. કુદરત પોતે વિકાસ માટે પ્રયત્નશીલ છે. જગતનો આપમેળે વિકાસ થઈ રહ્યો છે, મનુષ્યનો પણ વિકાસ થઈ રહ્યો છે. વિકાસ જ જગતનો વિજય છે. ફક્ત આપણે પોતાના પ્રયાસો દ્વારા ભગવાનના મહાન કાર્યમાં મદદ કરવાની છે કે જેથી વિકાસ ઝડપી થાય. અત્યાર સુધી વિકાસ પડદાની પાછળ થતો હતો, પરંતુ હવે તો તે પ્રગટ સ્વરૂપે થશે. પરિણામ એ આવશે કે વિકાસનો સમય ઓછો થઈ જશે. જે કામ પહેલા લાખો વર્ષોમાં થતું હતું તે હવે સદીઓમાં જ થઈ જશે. મનુષ્ય વિકાસ કરીને દિવ્ય જીવનની પ્રાપ્તિ કરશે. દિવ્ય જીવનની પ્રાપ્તિ થવાથી અજ્ઞાન નષ્ટ થાય છે. ફક્ત પ્રકાશ અને જ્ઞાન જ રહે છે. દિવ્ય પુરુષ પ્રકાશમાં રહે છે અને પ્રકાશ તરફ ગતિ કરે છે. દિવ્ય પુરુષની પ્રાપ્તિ પછી મનુષ્યનો સ્વભાવ બદલાઈ જશે. તેમાં નિમ કાર્યો પણ બદલાઈ જશે. મનુષ્યની મન આત્મા અને શરીર બધું જ બદલાઈ જશે. રોગ અને વૃદ્ધાશ્રમ માટે સ્થાન નહીં રહે એટલે સુધી કે મૃત્યુ પર નિયંત્રણ આવી જશે. પ્રશ્ન એ છે કે આપણે આ પૂર્ણ વિકાસની યાત્રી બનવું શું કરવું જોઈએ. એના માટે સૌ ખાસ વાત તો એ છે કે આપણે પૂરી જિજ્ઞાસા અને શ્રદ્ધાથી દિવ્ય જીવનની ઈચ્છાઓ રાખી આપણા હલકા કાર્યોને શ્રેષ્ઠ કાર્યોના બદલવાનો પ્રયત્ન કરતા કરતા પોતાના ભગવાનના હાથોમાં સોંપી દઈએ. તે ચોક્કસ આપણને શ્રેષ્ઠથી શ્રેષ્ઠતમ સ્થિતિમાં લઈ જશે. અખંડ જ્યોતિ મે 1958 પેજ નંબર 10. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.